આપણે એકદમ ચટપટી સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી બનાવશું। ઘણીવાર આપણે ઘરે પાવભાજી તો બનાવીએ છીએ, પરંતુ આપણે જેવી બહાર ખાઈએ તેવી નથી બનતી। તો આજે અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે જેવી આપણે બહાર પાવભાજી ખાઈએ તેવા જ સ્વાદ સાથે બનાવશું। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। જય માતાજી, કેમ છો બધા? મારી ચેનલ આજે શું બનાવમાં તમારા બધાનું હું ખૂબ જ સ્વાગત કરું છું। સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવો, જેથી હું જ્યારે પણ નવી રેસિપીનો વિડીયો મૂકું ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે। એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજી બનાવવા માટે સૌપ્રથમ કુકર ગેસ ઉપર મૂકશું। હવે કુકરમાં 1 પાવરા જેટલું તેલ નાખશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। આજે આપણે એકદમ બહાર જેવી પાવભાજી ખાઈએ તેવી જ બનાવશું, તેથી તેલ અને બટરનો ઉપયોગ થોડો વધારે થશે। તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। હવે અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને 1 ચમચી જેટલો પાવભાજી મસાલો નાખશું તેલમાં। તમે કોઈ પણ કંપનીનો પાવભાજી મસાલો લઈ શકો છો। હવે શાકભાજીમાં મેં અહીં 100 ગ્રામ જેટલું ફ્લાવર, 2 મીડિયમ સાઇઝના બટાકા, 1 રીંગણ, 1 કપ જેટલા લીલા વટાણા, 3 ટમેટાના આ રીતના ટુકડા કરીને લીધા છે। હવે બધા જ શાકભાજીને તેલમાં એડ કરી દેશું અને ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર નાખીને બધી જ વસ્તુને તેલમાં સારી રીતે સાતળી લેશું। બધા મસાલા શાકભાજી સાથે સારી રીતે મિક્સ ન થઈ જાય ત્યાં સુધી જ સાતળવાનું છે। તો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે કુકરમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખશું, અંદાજે અડધા લીટર જેટલું। તો એકવાર ચમચાથી હલાવી લેશું। હવે કુકરનું ઢાંકણ બંધ કરીને કુકરની 5 થી 6 સીટી કરી લેશું। સીટી થઈ જાય પછી કુકરને તરત ન ખોલી લેવું, કુકરની બધી જ હવા નીકળી જાય પછી ખોલવું। 5 થી 6 સીટી થઈ ગઈ છે અને કુકરમાંથી બધી હવા પણ નીકળી ગઈ છે। હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ। તો ચમચાની મદદથી જોઈએ તો બધા જ શાકભાજી સારી રીતે ચડી ગયા છે। હવે ભાજી વઘારી લઈએ। ભાજી વઘારવા માટે જે પણ કઢાઈ વાપરો તે થોડી પકતી હોવી જોઈએ। આપણે બહાર ભાજી ખાઈએ તે તો તવા ઉપર જ બનતી હોય છે, પરંતુ ઘરે તેવો જ ટેસ્ટ લાવવા માટે કોઈ પણ મોટું અને પકતું વાસણ વાપરવું। હવે કઢાઈમાં 2 પાવરા જેટલું તેલ નાખશું અને 2 ચમચી જેટલું બટર નાખશું। બટરની જગ્યાએ તમે ઘરના સાદા માખણનો કે પછી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો। તેલ અને બટર સારી રીતે ગરમ થઈ જાય પછી મેં અહીં 2 ડુંગળીને આ રીતે ક્રશ કરીને લીધી છે, તે તેલમાં એડ કરશું। હવે ડુંગળીને 2 થી 3 મિનિટ સુધી તેલમાં સાતળી લેશું અને ગેસની ફ્લેમ ફૂલ જ રાખવી। સતત હલાવીને ડુંગળીને સારી રીતે સાતળી લેશું। તો 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી પણ સારી રીતે સતળાઈ ગઈ છે। હવે મેં અહીં 1 કેપ્સિકમને આ રીતે ઝીણું સમારીને લીધું છે, તે એડ કરશું। હવે કેપ્સિકમને પણ તેલમાં સાતળી લેશું। હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને 2 મિનિટ સુધી ડુંગળી અને કેપ્સિકમને ચડવા દેશું અને આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવી। તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી કેપ્સિકમ પણ થોડા એવા સોફ્ટ થઈ ગયા છે। એકવાર સારી રીતે હલાવી લેશું। હવે મેં અહીં 1 ચમચી કસૂરી મેથી લીધી છે, તેને હાથથી ક્રશ કરીને નાખશું। કસૂરી મેથી જરૂરથી એડ કરવી, કસૂરી મેથીનો ટેસ્ટ પાવભાજીમાં ખૂબ જ સરસ આવે છે। હવે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી પાવભાજી મસાલો અને 3 ચમચી લાલ મરચું પાવડર નાખશું। જો તમારા લાલ મરચાંનો કલર વધારે ન આવતો હોય તો 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખવું, અથવા જો બીટ અવેલેબલ હોય તો જ્યારે આપણે શાકભાજી બાફ્યા તે સમયે અડધું બીટ પણ બાફવામાં એડ કરવું, જેથી ભાજીનો કલર એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આવે। હવે 1 મોટી ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરશું। હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું। મસાલાને 1 મિનિટ સુધી સાતળી લેશું અને મસાલા એડ કર્યા પછી ગેસની ફ્લેમ ધીમી કરી નાખવી। હવે મસાલા બળે નહીં તે માટે અડધા કપ જેટલું પાણી નાખશું અને મસાલાને સતત હલાવતા રહેશું। તો ભાજીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે।
હવે આપણે જે શાકભાજી બાફીને રાખ્યા છે તે મસાલામાં એડ કરી દેશું અને એકવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને કઢાઈનું ઢાંકણ બંધ કરી દેશું અને 3 થી 4 મિનિટ સુધી ગેસની ફ્લેમ ધીમી રાખીને ચડવા દેશું. આમ કરવાથી બધા જ મસાલાની ફ્લેવર શાકમાં સારી રીતે આવી જશે. તો 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મસાલા અને શાક બધું જ સારી રીતે મિક્સ થઈને એકરસ થઈ ગયું છે. અડધી ચમચી સંચળ નાખશું અને મેસરની મદદથી દબાવીને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. આ સમયે જો ભાજી વધારે ઘાટી લાગતી હોય તો પાણી એડ કરી દેવું. તો ભાજી સારી રીતે ક્રશ થઈ ગઈ છે અને એકરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે કઢાઈનું ઢાંકણ બંધ કરીને 1 મિનિટ સુધી ચડવા દેશું, જેથી આપણે જે તેલ એડ કર્યું છે તે બધું જ તેલ ઉપર આવી જાય. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. હવે ધાણા ભાજી એડ કરી દેશું. ધાણા ભાજી ભાજીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, તેથી તેનું પ્રમાણ થોડું વધારે રાખવું. તો આપણી એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ભાજી સાથે ખવાતા પાવ શેકી લઈએ. તો તેના માટે એક લોઢી ગેસ ઉપર રાખશું. હવે 1 ચમચી બટર નાખશું અને આપણે જે ભાજી બનાવી છે તે 1 ચમચી નાખશું. થોડી ધાણા ભાજી નાખશું અને ચમચીથી મિક્સ કરી લેશું. હવે પાવની અંદર વચ્ચેથી કાપો પાડીને આ રીતે લોઢી ઉપર શેકી લેશું. પાવને બધી જ બાજુથી ફેરવીને શેકી લેશું. આપણે બહાર પાવભાજી ખાઈએ ત્યાં જે તવામાં ભાજી બનાવે તેમાં જ પાવ શેકીને આપતા હોય છે, તેથી પાવમાં પણ ભાજીની ખૂબ જ સરસ ફ્લેવર આવતી હોય છે. પરંતુ આપણે તો તવામાં ભાજી બનાવી નથી, તેથી આવી રીતે પાવ શેકવાથી પાવમાં ભાજીની ખૂબ જ સારી ફ્લેવર આવી જશે. તો પાવ સારી રીતે શેકાઈ ગયું છે અને ભાજી પણ બની ગઈ છે. તો ગરમા ગરમ પાવભાજી પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ઘરમાં નાનાથી લઈને મોટા બધાની જ મનપસંદ એવી આ પાવભાજીની રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે ભાજીનો કલર કેટલો સરસ આવ્યો છે. આપણે જેવી બહાર ભાજી ખાઈએ તેવો જ કલર આવ્યો છે અને ટેસ્ટી તો ખૂબ જ બની છે. તમે મારી રેસીપીથી કોઈ પણ વાનગી બનાવો ત્યારે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો કે તમારી વાનગી કેવી બની, અને રેસીપીમાં કાંઈ પણ ભૂલ જણાય તે પણ કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.